નમસ્કાર મિત્રો, પીઆર ભર્યા ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, કરંટ અફેર્સના આપણા એપિસોડ 2 ની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં મિત્રો આપણે છે 16 જૂનથી 22 જૂન દરમિયાન જે કંઈ પણ મહત્ત્વની ઘટનાઓ બનેલી છે, જે કરંટ અફેર્સ જે અગત્યના પરીક્ષા લક્ષી હોય તેના વિશે ચર્ચા કરીએ છીએ. તો મિત્રો, શરૂઆત કરીએ આપણે વર્લ્ડ કપથી. વર્લ્ડ કપ ચાલુ છે એટલા માટે વર્લ્ડ કપમાં ભારતે પાકિસ્તાનને રેકોર્ડ 7મી વખત હરાવ્યું. સાથોસાથ વિરાટ કોહલીએ સૌથી ઝડપી 11,000 રન બનાવવાનો પણ રેકોર્ડ બનાવ્યો, જેમાં કોહલીએ 230મી મેચમાં 11,000 રન કર્યા, જ્યારે બીજા નંબર પર જે છે સચિન તેંડુલકર છે, જેમણે 284મેચમાં જ 11,000 રન પૂરા કર્યા હતા. ત્યારબાદ મિત્ર વાત કરીએ તો રાજસ્થાનની સુમન રાવ મિસ ઇન્ડિયા 2019 બની અને બીજા નંબરે તેલંગાણાની સંજના વીજ રહી. ત્યારબાદ આગળ મિત્રો વાત કરીએ તો ભાજપના કાર્યકારી અધ્યક્ષ જેપી નડ્ડા બન્યા, શાયદ તે જ કાયમી અધ્યક્ષ બનશે એવું લાગી રહ્યું છે. આગળ મિત્રો વાત કરીએ તો રાજસ્થાનના કોટાના સાંસદ એવા ઓમ બિરલાની 17મી લોકસભાના સ્પીકર તરીકે પસંદગી કરવામાં આવી છે, જે 16મી લોકસભાના સ્પીકર સુમિત્રા મહાજનને રિપ્લેસ કરશે. ત્યારબાદ આગળનો તો વિશ્વની સૌથી મોટી મલ્ટીપર્પઝ લિફ્ટ સિંચાઈ યોજના કાલેશ્વરમનું 21 જૂન 2019ના દિવસે ઉદ્ઘાટન થયું, જે ભારતના તેલંગાણામાં આવેલી છે. ત્યારબાદ આગળ મિત્રો વાત કરીએ તો કસ્ટોડિયલ ડેથ કેસમાં પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને આજીવન કેદની સજા મળી અને આવો કિસ્સો રાજ્યમાં પ્રથમ બન્યો છે. ત્યારબાદ મિત્રો આગળ કોઈ સમાચાર નથી, પણ એક જરૂરી ન્યૂઝ છે કે રેલવેમાં નોકરીને લોલીપોપ આપી 36.35 લાખ ખંખેરનારા 5 લોકો ઝડપાયા, જેમાં 176 લોકો સાથે એમણે છેતરપિંડી કરેલી હતી. તો મિત્રો આવી પણ ઘટનાઓ બનતી હોય છે, એટલે કે જ્યારે બી ભરતી કોઈ થતી હોય છે કે ભરતીની જાહેરાત પેપરમાં આવે છે, તો ખાસ ધ્યાન રાખવું કે હકીકતમાં એ ભરતીની જાહેરાત સાચી છે કે નહીં એ ખાસ ધ્યાન રાખવું, ત્યારબાદ જ ફોર્મ ભરવું અને આગળની પ્રોસેસ કરવી, કેમ કે આવી બી ક્યારેક ક્યારેક પ્રોબ્લેમ થતી હોય છે અને તમારા પૈસા ડૂબી જતા હોય છે, એ પ્રોબ્લેમ થઈ શકે. ત્યારબાદ આગળ મિત્રો વાત કરીએ તો ફૂડ સેફ્ટી ક્ષેત્રે સૌથી સારું પ્રદર્શન કરવા બદલ ગુજરાત રાજ્યને ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો. ત્યારબાદ આગળ તો કે રશિયાએ રશિયાના આર્કટિક વિસ્તારમાં પસાર થતી તેની પ્રથમ પ્રવાસી ટ્રેન સેવા શરૂ કરી છે. આગળ મિત્રો વાત કરીએ તો વિશ્વ શાંતિ સૂચક અંક 2019માં ભારતનું 141મું સ્થાન રહેલું છે, મતલબ કે આ વર્ષે ભારતને 141મો નંબર મળેલો છે સૂચકાંકમાં. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો આંધ્રપ્રદેશમાં ગૃહમંત્રી તરીકે મેકાથોતી સુચરિથાની નિમણૂક થઈ છે અને તેલંગાણાના નિર્માણ પછી આંધ્રપ્રદેશના પ્રથમ એવા દલિત મહિલા ગૃહપ્રધાન બન્યા છે મેકાથોતી સુચરિથા. ત્યારબાદ આગળ મિત્રો વાત કરીએ તો કેબિનેટની નિમણૂક સમિતિએ બ્યુરો ઓફ પોલીસ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના ડિરેક્ટર જનરલ તરીકે VS કોમુદીની નિમણૂક માટે ગૃહ મંત્રાલયની હસ્તાક્ષર દરખાસ્તને મંજૂરી આપી દીધી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો તાજેતરમાં જ ચીલીમાંથી મનુષ્યનું પ્રાચીનતમ પદચિહ્ન મળી આવ્યું છે. આગળ વાત કરીએ તો ફૈઝ હમીદને તાજેતરમાં જ પાકિસ્તાની જાસૂસી સંસ્થા ISIના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલી છે. આગળ વાત કરીએ તો વિરેન્દ્ર કુમાર એ 17મી લોકસભાના પ્રોટેમ સ્પીકર તરીકે ચૂંટાયા, તેઓ મધ્યપ્રદેશના ભાજપના સાંસદ સભ્ય છે. આગળ વાત કરીએ તો અંગ્રેજી ફિક્શન લેખક અભિનવ ઘોષને તાજેતરમાં જ દેશનો સૌથી મોટો સાહિત્યિક એવોર્ડ એવો 54મો જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભારતે ઇઝરાયલ સાથે 300 કરોડના 100 સ્પાઇસ બોમ્બનો સોદો કર્યો. આગળ વાત કરીએ મિત્રો તો ઇતિહાસકાર અને લેખક રોમિલા થાપરની અમેરિકન ફિલોસોફિકલ સોસાયટીના સદસ્ય તરીકે પસંદગી કરવામાં આવી છે. આગળ તો ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુના સચિવ તરીકે આંધ્રપ્રદેશના 1979ના IAS ઓફિસર ડૉક્ટર IV સુબ્બારાવની નિયુક્તિ થઈ છે. ત્યારબાદ આગળ તો કે કર્ણાટકના ઉડુપી જિલ્લાની અમાસેબેલુ સૌર ઉર્જાથી ચાલતી પ્રથમ ગ્રામ પંચાયત બની, જેમાં 1800 જેટલા ઘરોમાં સોલાર લેમ્પ લગાવવામાં આવ્યા છે. ગામનું નામ છે અમાસેબેલુ ગ્રામ પંચાયત, જે સૌર ઉર્જાથી ચાલતી ગ્રામ પંચાયત બનેલી છે. અને ત્યારબાદ છેલ્લી વાત છે તો કે ગુજરાતના મહીસાગર જિલ્લામાં રૈયોલી ગામમાં દેશનું પ્રથમ ડાયનોસોર પાર્કનું ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ ઉદ્ઘાટન કર્યું.
તો મિત્રો આ હતી આપણે આ વીકના એપિસોડની અંદર જે કંઈ પણ કરંટ અફેર્સના ન્યૂઝ હતા તેની માહિતી. આશા રાખું છું કે માહિતી સારી લાગી છે, અને છતાં બી આમાં કોઈ તમને લાગ્યું હોય કે કોઈ પ્રશ્ન બાકી રહી ગયો છે, કોઈ ન્યૂઝ બાકી રહી ગયા છે, તો નીચે કોમેન્ટ કરીને એ પણ જણાવી દેજો, અને વિડીયો કેવો લાગ્યો છે એનો પણ અભિપ્રાય નીચે જરૂર આપજો, જેથી આગળ પણ વિડીયો બનાવવાની ખબર પડે કેવી રીતે શું બનાવવું છે. અને મિત્રો વિડીયો તમને જો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચે માટે વિડીયોને શેર જરૂર કરી દેજો, અને આવી જ માહિતી માટે આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને મને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી આવજો, ધન્યવાદ.